અમીરગઢ તાલુકાના રબારિયા ગામે સામાન્ય બોલોચાલીમાં યુવકનો જીવ ગયો હતો. રબારિયા ગામે 4 માર્ચે યુવકની હત્યા કરેલ મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં 2 આરોપીઓની પોલીસે ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. ગત 4 માર્ચે અમીરગઢ તાલુકાના રબારિયા ગામના સાબુભાઈ રાઠોડ નામના યુવકની હત્યા કરેલો મૃતદેહ રબારિયા ગામમાંથી મળી આવ્યો હતો. જોકે ત્યારબાદ અમીરગઢ પોલીસે મૃતદેહને અમીરગઢ ખાતે મોકલી અને ગુનાની તપાસ હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડાએ LCB, SOG અને અમીરગઢ પોલીસની 3 ટીમો બનાવી અને આ હત્યાની તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસને 2 દિવસમાં હત્યારાઓને પકડી પાડવામાં સફળતા મળી હતી અને પોલીસે દેવાભાઈ રાઠોડ ગામ રબારિયા અને દેવાભાઈ ગલબાભાઈ ગુંબડિયા ચોરી દાંતા ગામના 2 ઇસમોની ધરપકડ કરી હતી. જોકે રબારિયા ગામે સાબુભાઈ જુમાભાઈ રાઠોડ નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને આદિવાસી યુવકનો મૃતદેહ હોવાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. જોકે પોલીસે 3 ટીમો બનાવી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસ કબૂલાતમાં આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટના જોઈ તો રબારિયા ગામે 4 માર્ચે દેવાભાઈ ગલબાભાઈ રાઠોડ અને દેવાભાઈ ભીખાભાઈ તથા અન્ય લોકો તેમના ખેતરમાં ઘઉં કાઢવાનું કામ કરતા હતા. જોકે મૃતક સાબુભાઈ રાઠોડ ત્યાં આવી અને ઘઉં કાઢવાના કામમાં વિક્ષેપ પડાવતા આરોપીઓ અને મૃતક વચ્ચે બોલાચાલી થઈ હતી, જેને લઈને મૃતકે રાત્રે નશાની હાલતમાં આવી અને બોલાચાલી કરી હતી. જોકે આને લઈને આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને મૃતક સાબુભાઈને કુહાડી અને લાકડીના માર મારી અને હત્યા કરી મોત નિપજાવી અને ફરાર થઈ ગયા હતા. જોકે આ ઘટનાની જાણ અમીરગઢ પોલીસને કરાઈ હતી અને ત્યારબાદ જિલ્લા પોલીસ વડા સહિતની ટીમોએ ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી હતી અને શક મજબૂરી અટકાયત કરતા સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાયો હતો. આમ સામાન્ય બોલાચાલી અને ઉશ્કેરાટમાં 1 યુવકનો જીવ ગયો હતો. અશોક રાણાવાસિયા, ZSTV, બનાસકાંઠા. ગત તારીખ 4 એપ્રિલ 2023 રોજ વહેલી સવારે અમારે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ થઈ હતી કે એક અજાણ્યા પુરુષની ડેડ બોડી જે છે એ રબારિયા ગામની સીમા પડેલી છે. જેવી ઘટનાની જાણ થઈ ત્યારબાદ તાત્કાલિક ધોરણે અમીરગઢ પોલીસ સ્ટેશનની પોલીસ અને LCB SOGની પોલીસે તાત્કાલિક જગ્યા પર પહોંચી ગઈ હતી. ત્યાં પહોંચતા જ જે ડેડ બોડી હતી એ અજાણ્યા ઇસમની હતી, જેને થોડાક જ કલાકોમાં એની ઓળખ પ્રસ્થાપિત કરવામાં આવી હતી. ડેડ બોડી ઉપર કુલ 3 ઘા વાગેલા હતા. માથાના ભાગે 2 ઘા હતા જે તીક્ષ્ણ હથિયાર વડે થયેલા હતા અને બીજો 1 ઘા હતો જે પગની પાસે હતો. ત્યારબાદ થોડાક સમયમાં પોલીસે પોતાની હ્યુમન સોર્સ ઇન્ટેલિજન્સ દ્વારા અને આ ઉપરાંત ટેકનિકલ ઇન્ટેલિજન્સ દ્વારા અમુક વ્યક્તિની પૂછપરછ સ્ટાર્ટ કરી હતી અને ગઈકાલે એ પૂછપરછના અંતે 2 વ્યક્તિ કે જેમાંથી 1 વ્યક્તિ એ રબારિયા ગામનો જ છે, જેણે કહ્યું કે મરનાર વ્યક્તિ કે જે સાબુભાઈ જુમાભાઈ રાઠોડ છે તેની હત્યા દેવાભાઈ ગલબાભાઈ રાઠોડ જે રબારિયા ગામે રહે છે તેણે અને તેના જ સાળા એટલે કે દેવાભાઈ ભીખાભાઈ બુબડિયા કે જે રહે છે દાતા ખાતે તે લોકોએ તેમની વ્યક્તિગત માથાકૂટના કારણે કરી હતી. કે જે સાંજે આશરે 7-1 વાગ્યાની આસપાસ તેમાં તેમણે 1 હથિયાર અને 1 બીજું જ લાકડી જેવા હથિયારનો ઉપયોગ કરી અને તેના માથાના ઘાએ 2 તીક્ષ્ણ હથિયારો મારેલા હતા અને પગ ઉપર લાકડી દ્વારા માર મારેલો હતો. આ ઉપરાંત પોલીસે એમના જે હથિયારો જેનાથી મારેલા હતા તે બી પોલીસે રિકવર કરેલા છે. જે આરોપી છે એનો નાના મોટા બીજી કેટલીક બોડીલી ઓફેન્સમાં થઈ એનો ગુનાહિત ઇતિહાસ મળી આવેલો છે, પરંતુ જે એનો સાળો છે દેવા ભીખાભાઈ બુબડિયા તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળી આવ્યો. પરંતુ આ બંને આરોપી જે છે એ લોકોએ પોલીસની પૂછપરછમાં અને જે આઈવિટનેસ છે તે લોકો દ્વારા તેનું કન્ફર્મેશન હાલમાં પોલીસને મળેલું છે. આ ઉપરાંત પોલીસે તેમની ધરપકડ કરી અને આગળના તેમાં રિમાન્ડ માટે બી પ્રોસેસ કરેલો છે.